डीसा તાલુકાના સમૂહ મોટા ગામે 6 દિવસ અગાઉ થયેલા ધીંગાણામાં ઘાયલ પરિવારજનો આરોપીઓની ધરપકડ ન થવાથી ભયમાં છે. આરોપીઓ તરફથી હજુ પણ ધમકીઓ મળતી હોવાથી તેઓ ગામમાં રહી શકવાની સ્થિતિ નથી અને જેના પગલે જિલ્લા પોલીસ વડા તેમજ ડીસા તાલુકા પોલીસ મથકે રજૂઆત કરી હતી. ડીસા તાલુકાના સમૂહ મોટા ગામે રહેતા મનુભાઈ લખીરામભાઈ જોશી અને હરગોવનભાઈ ઈશ્વરભાઈ વચ્ચે અગાઉ પૈસાની લેવડ દેવડ થઈ હતી, જેમાં મનુભાઈએ પૈસા ચૂકવી દીધા હોવા છતાં તેમની પાસેથી વારંવાર વ્યાજના પૈસાની માંગણી કરી ત્રાસ આપવામાં આવતો હતો, જેને લઈ બનાવના દિવસે મનુભાઈના કાકા મફાભાઈ કેસાભાઈ જોશી તેમજ તેમના પરિવારજનો ઉપર હુમલો કરતા 4 મહિલાઓ સહિત 7 વ્યક્તિઓને ગંભીર રૂપે ઘાયલ કર્યા હતા. જે બનાવ અંગે મફાભાઈ કેસાભાઈએ ડીસા તાલુકા પોલીસ મથકે કુલ 7 આરોપી સામે ફરિયાદ નોંધાવી હતી. જોકે પોલીસે હજુ સુધી એક પણ આરોપીની ધરપકડ કરી નથી, જેથી આરોપીઓ દ્વારા ઘાયલોના પરિવારજનોને હજુ પણ ધમકીઓ આપવામાં આવતી હોય તેમજ પરેશાન કરવામાં આવતા હોવાથી પરિવારના 28 જણા જિલ્લા પોલીસ વડા સમક્ષ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા પોલીસ વડાએ તેઓને ડીસા તાલુકા પોલીસ મથકે લઈ જઈ રજૂઆત કરવા જણાવતા તેઓ ડીસા તાલુકા પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. આંગે મનુભાઈ જોશીએ જણાવ્યું હતું કે ઝઘડો મારે અને હરગોવનભાઈ વચ્ચે હતો, છતાં અમારા આખા પરિવાર ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. મારું ખેતર, ગાડી, તમામ વસ્તુ પડાવી લીધું હોવા છતાં હજુ પણ વારંવાર વ્યાજની માગણી કરી રહ્યા છે. પોલીસ દ્વારા હજુ પણ આરોપીઓ ગામમાં ફરતા હોવા છતાં ધરપકડ કરાતી નથી અને આરોપી દ્વારા સતત ધમકીઓ મળતી રહે છે. સાહેબ, અમારા વ્યાજખોરીના ત્રાસથી 20-20% વ્યાજ ચૂકવ્યું છે, વત્તા અમારી જમીન મકાન બધું પડાવી લીધું. મારી ગાડી વેગેનર જે GJ 8 24 72 નંબરની પડાવી લીધી છે. આજે અમે 17 તારીખના એડમિટ છે સિવિલની અંદર. હજુ સુધી અમની સામે કોઈ કાર્યવાહી થઈ નથી. આજ સવારના મુખ્યંતર સર ફરીએ છીએ. પરમ દિવસ સાંજે અમારા બહેરન રજા આપી હતી એટલે જે ઘેર ગયો એટલે રાતે બધા આવી ઘરે આવીને બહેરા ઉપર ને મારવા ને જોડવા માટે આવ્યા એટલે ઘરવાળોએ ઘર વાંખી દીધો. સાહેબ, અત્યારમાં પાછો હોય આવ્યા છે. અમે પાલનપુર SP ઓફિસમાં જઈ આવ્યા સાહેબ. સાહેબે કીધું કે તમે ડીસા જો, હજુ સુધી એરેસ્ટ કર્યા નહીં સાહેબ. હાલ અમારા જીવની પૂરું જોખમ છે, અમે ભટકી જશે. અમારે સાહેબ ન્યાય અપાવો, મને ગમે તે કરી ન્યાય અપાવો. સાહેબ, હાલ આ વ્યાજખોરીના ચક્કરમાંથી અમને છોડાવો. અને સાહેબ, 7 આરોપીઓ હજી ફરતા ફરે છે, ખૂબ રાજકારણી વગ છે સાહેબ, પૈસાના જોરે હજી પણ ભટકે છે એટલે તમે ગમે તે ભોગે ગમે તે રીતે એમને એરેસ્ટ કરો. આરોપી કેમ છે અત્યારે? અત્યારે આરોપીઓ ગામમાં જ છે સાહેબ, અને સગાવાલે જાય છે. 7 આરોપીઓ હાલ સમૂહમાં જ છે, રાતે સાંજે ઘરે આવે છે અને રોજ સગાવાલામાં જ જાય છે. જ્યારે હુમલામાં ઘાયલ થયેલા ટીનાબેન જોશીએ જણાવ્યું હતું કે અમે સવારથી નાના છોકરાઓને લઈ ન્યાય માટે આકરા તાપમાં પટકી રહ્યા છીએ. આરોપીઓ હજુ પણ અમને મારી નાખે તેવી ધમકી આપતા હવે અમે ભયના માર્યા ગામમાં જઈ શકતા નથી, જેથી પોલીસે આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરે તે જરૂરી છે. અમે આવે છે, અમે પમ દિવસે અમારે રજા આપી, અમે ઘેર જે સાહેબ, અને અમારે બધાને મારવા હોજે આવ્યા રાતે કે તમે જતા રહો, તમે આવ્યા છો, અમે વાસીને ઊંઝી છે, દરવાજા વાસીનો અને લાઇટું બંધ કરીને હોય છે અને હાલ અમારા ઉપર જોખમ છે. અમને અમને હેરાન કરે છે હરગુણભાઈની બધા અહીંયા ઘરવાળા બધા એ પૈસાને વ્યાજ ન ઉલેથી 20-15% વ્યાજ લેશે અને અમને અત્યારે અમે અમારમાં નેટ ઘરેથી નીકળે જ છે સાહેબ, છોકરા લઈને બહાર અત્યારે ગામમાં જેવી પરિસ્થિતિ છે ના, હાલ ગતું ગામમાં જવાની પરિસ્થિતિની ગામમાં ગતુમાં નોક ચાગે. અમે કાલ જેમ તો અમારે અમારા હવાર આપવું પડ્યું, કાઢું પડી ગયું છે સાહેબ. પોલીસ પાસે શું માગણી છે તમારી? અહીંયાને અહીંયાને પકડે, એકદમ અહીંયાને પકડી લેવા પડે, ના અમારા છોકરાને જીવવા નહીં દે. મારી બુનની મારી બુન મારી જેલી છે એની સોડી એટલે ધમકીઓ આપે છે સાહેબ.